अध्यात्म विज्ञान, नई दृष्टि, नई खोज। देखिए, सुनिए और समझिए अध्यात्म विज्ञानी पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर जीवन को प्रकाशित करें। मुक्त जो मत तुम्हें मुक्त राखो बदाने तो तुम्हें मुक्तता की अनुभूति कर सकसो। तुम्हें कोई ने बाधो तमें मुक्ता नी अनुभूति नी बात करो शक्य नहीं। भगवान साहेब तीर्थंकर कोई ने बांध्या नहीं, दीक्षा आप्या पछी मुक्त करे साहेब। शू करे? अने भगवान नी विशेषता तो जुओ साहेब, भगवान ने गणधरो ने ज्ञान आपे ने पछी बधी दीक्षाओ गणधरो ज आपे। समझाय छे मारी बात? भगवान ने एवुं ना कहवानुं के मारा आटला शिष्य थया, પણ ગણધરો એવા હોય કે પોતાના શિષ્યોને ભગવાનની હાજરીમાં ભગવાનના શિષ્યો જ કે, પોતાના ના કે। સમજાય છે? એ જ રીતની પરંપરા હોય, કારણ કે એ બધા જ્ઞાની હોય, બધા કેવા હોય, આખી જે કંઈ છે એ બધું એમનું જ છે। બધું અમે આપીએ કે એ આપે એક જ છે, નિષ્ણાતો એમની જ છે, સાનિધ્ય એમનું જ છે। એટલે એ રીતે એમ કે ભગવાનના 500,000 શિષ્યો તો ભગવાને દીક્ષા ના આપી હોય, પણ ભગવાને તો 11 ગણધરોને જ આપી હોય, બાકી બધું કોણ કરે? એટલે તો અમે કીધું કે આધ્યાત્મ માર્ગમાં જેમ લેવલ હાઈ હોય એમ ઉદયમાં લેબર ના હોય। શું કીધું? લેબર જ ના હોય, પરિશ્રમ અને કેવળ જ્ઞાન એ શક્ય જ નથી। સમજાય છે? એટલે એમનું બધું રિફાઇન થયેલું હોય। શું છે બધું? એટલે ઓછામાં ઓછો પ્રયત્ન અને વધારેમાં વધારે રિઝલ્ટ આવે, ઓછામાં ઓછી દેશના અને મેક્સિમમ લોકો કેવળ જ્ઞાન પામે। અને આ કળિયુગની અંદર અત્યારે વધારે વધારે મહેનત, ઓછામાં ઓછું રિઝલ્ટ, કારણ આખું કારણ છે ને સાહેબ, કારણ કે પોતે કોઈ લેવલે કરતાપણાની દ્રષ્ટિમાં છે જ નહીં। હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એ જેના દર્શન જ્ઞાન ને અનુભવમાં જ નથી। અને કરવાથી થાય છે, મુક્તિ મળે છે, પ્રગતિ થાય છે, એવું પણ દર્શનમાં નથી। જેવો જેનો હિસાબ, એના નિમિત્તે ભગવાનની વાત નીકળે, ભગવાન પોતે એવું ના કહે કે હું સ્વતંત્ર શક્તિથી કોઈને કશું કહેવાનું સામર્થ્ય ધરાવું છું, એ ભગવાન ના બોલે, એને જ અનંત શક્તિ કહેવાય। હા, અનંત શક્તિનો મતલબ કોઈ પણ પ્રકારની પરિણામવાળી શક્તિમાં માલિકી જ ના કરે, એ અનંત શક્તિ એની ના સમજાયું। અને છતાંય થાય મેક્સિમમ કામ। દાદા ભગવાનનું એક વાક્ય તમે બધાએ સાંભળ્યું છે, જે પ્લોટનો માલિક નથી એ બ્રહ્માંડનો માલિક, ના સમજાયું? હા બરાબર છે, સાંભળ્યું છે કે નહીં? સાંભળ્યું, સાંભળ્યું છે। જે પ્લોટનો માલિક નથી એ બ્રહ્માંડનો માલિક, આ દાદા ભગવાનનું વાક્ય છે। એનું કારણ શું? માલિકી જ નથી, જેની આ મન વચન કાયની માલિકી ખલાસ થઈ ગઈ છે એની, એ બ્રહ્માંડનો માલિક જ છે, એને કે બનવાનું નથી એવું। માલિકનો મતલબ ઓનરશિપ નહીં, સમજાય છે? માલિકનો મતલબ એની સ્વતંત્રતા આખા બ્રહ્માંડમાં છે, એને કોઈ બાંધી ના શકે। જ્ઞાને કરીને, દર્શને કરીને, સુખે કરીને, શક્તિએ કરીને કોઈ બાંધી ના શકે, એ જ એની મુક્તતા, એ જ બ્રહ્માંડનો માલિક। સમજાય છે? આ બ્રહ્માંડમાં જેને કોઈ રોકી ના શકે, સમજાય છે? રોકી ના શકે, પકડી ના શકે, એને મોંથી બાંધી ના શકે, મોં લાલચથી, એ જ બ્રહ્માંડનો માલિક। જે બ્રહ્માંડનો માલિક હોય એનામાં યાચકપણું કોઈ પ્રકારનું હોય? બિલકુલ ના, તો એ માટે જ માલિક કીધો એને। યાચકપણું હોય ત્યાં સુધી બ્રહ્માંડનો માલિક કેવી રીતે હોય? વસ્તુનો માલિક હોય, સમજાય છે? એટલે આ એનો એનો કોન્સેપ્ટ સમજવાનો છે। શું છે કોન્સેપ્ટ? આ જગતમાં એક પણ વસ્તુની તમે માલિક નથી, બિલીફથી પણ, વ્યવહારથી ભલે હોય કે ના હોય એ ઉદય કર્મ છે, પણ બિલીફથી પણ તમે માલિક નથી એક પણ વસ્તુનું, એક પણ અવસ્થા, એક પણ સાધન, એક પણ સંબંધ, ઇન્ક્લુડિંગ યોર માઇન્ડ, સ્પીચ અને એક્શન, આમાંથી કોઈ પણ વસ્તુના તમે માલિક ન હોય, અનુભવ દશાએ કરીને, એ જ બ્રહ્માંડના માલિક, એ જ તમારું અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ ને અનંત શક્તિ, જેમાં ભિખારીપણું ખલાસ થઈ ગયું હોય, એ કુદરતની ગિફ્ટ છે। શું છે? તમે બ્રહ્માંડના માલિક છો, એ કુદરતની ગિફ્ટ છે। ખ્યાલ આવ્યો? આજે જ્ઞાનીઓને 14 લોકનો નાથ કહેવાય। શું કહેવાય? 14 લોક, એ 14 લોકનો નાથનો મતલબ માલિક નહીં, આ 14 રાજલોકની અંદર
જેનું અસ્તિત્વ હોવા છતાં આ 14 રાજલોકના દેવલોક નરકલોક ને મધ્યલોકની એક પણ અવસ્થા જેને બાંધી શકતા નથી એ 14 લોકનો નાથ. સમજાય છે? મારી હોવા છતાં એ નાથ કીધો. આ એક એક વસ્તુના જ્ઞાની પુરુષના દર્શનમાં કોન્સેપ્ટ છે, પણ આપણે તો શબ્દ સાંભળીએ એનો મર્મ ખબર પડે નહીં. એટલે જ્ઞાની પુરુષનું દર્શન એ જ તમારું દર્શન થાય ત્યારે તમને મર્મ સમજાય, નહીં તો અર્થ સમજાય. શું સમજાય? અર્થ સમજાય. એ દર્શન કેવી રીતે થાય? એ દર્શન કેવી રીતે થાય? પ્રગતિથી, આપણી પોતાની જ પ્રગતિથી થાય, એકી આપવાથી ના થાય. એમને કોઈને કોઈ એમને નથી આપ્યું, અનુભવથી જ થયું છે એમને બી. અને આપણને કેવી રીતે થાય? દ્રષ્ટિ સ્વરૂપે તો આપી દો ને. દ્રષ્ટિ સ્વરૂપે તો આપણને બધાને મળેલું જ છે ને, આપણે ડેવલપ નથી કરતા. શું નથી કરતા? સ્વામીજી, અજ્ઞાનને વશ, મોહને વશ શું નથી કરતા? ડેવલપ નથી કરતા. સ્વામીજી, આ 14 લોકના નાથ તો દાદા ભગવાન માટે વપરાયો છે, અને જ્ઞાની તો કે કે એ 14 લોકના નાથ અમને વશ થયા છે, એટલે દાદા ભગવાન માટે, જ્ઞાની માટે નહીં ને. એટલે આપણે તો અત્યારે આ જ્ઞાની પુરુષ એ 14 લોકનો નાથ જ છે, કારણ કે જ્ઞાની પુરુષ જે છે દાદા ભગવાન એમને વશ થઈ ગયા છે. વશ થયેલા હોય એ નાથ હોય તો આ નાથ તો થઈ ગયા ને. ટૂંકમાં જ્ઞાની પુરુષ જ એવા હોય કે જેને આ જગતની અંદર કોઈ પણ પ્રકારની ભીક કે ભય હોય નહીં. 14 લોકના નાથને તો હોવાનો સવાલ જ નથી. એટલે જ્યાં જીવંતતા છે ત્યાં પુરુષાર્થ છે અને ત્યાં અનુભવ છે. જ્યાં સંપૂર્ણ ચૈતન્યતા છે ત્યાં પુરુષાર્થ નથી અને અનુભવે નથી. તો એ વાત કરવાનો મતલબ શું? એ તો દશા આપણી પાસે છે જ. શું કીધું? એમાં કશું એચીવ કરવાનું નથી કોઈએ, પણ જે છે અનુભવ દશા અને આપણી પાસે નથી. ના ના, બરોબર છે, એ અચીવ કરવાની છે. ના ના, કે આ મૂળ આત્માને તો એ 14 લોકના લાગી જ ના શકે, નાની નહીં જ લાગી શકે. બરોબર છે. એટલે ટૂંકમાં આપણે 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 શબ્દો ભલે ગમે તે બોલ્યા હોય, આપણે કોન્સેપ્ટ સમજવાનો. શું સમજવાનો? કોન્સેપ્ટ. એ ભલે દાદા ભગવાન 14 લોકનાથ બોલ્યા હોય એનો આપણને વાંધો નથી. આપણો કોન્સેપ્ટ એટલો જ હોવો જોઈએ કે આ અનુભવ દશા કોને પ્રાપ્ત થાય? આત્માને પ્રાપ્ત થાય? ના ના. આ સ્ટેટસ કોને પ્રાપ્ત થાય? આત્માને પ્રાપ્ત થાય? ના થાય. તો જે જ્ઞાની છે એને જ પ્રાપ્ત થાય ને, અને અનુભવ પણ એમને જ થાય ને. માટે કીધું જ્ઞાની પુરુષે 14 લોકનો નાશ, કારણ કે અનુભવ એમને થયો, આત્માને અનુભવની જરૂર નથી. અને એ જ અનુભવ આપણે બધાએ કરવાનો છે. સમજાય છે? એ લેવલે અનુભવથી પહોંચવાનું છે આપણે બધા. જેને આ જ્ઞાન પચાયું છે અનુભવ થયો. એ જ્ઞાની શું કીધું? જેને આ જ્ઞાન પચાયું છે. શું કર્યું છે? એટલે એમની વાણીમાં આ જ્ઞાન ઝળકે એ વિચારી વિચારીને બોલે નહીં. કયા વિભાગે પચાવ્યું? હે, કયા વિભાગે પચાવ્યું? પ્રતિષ્ઠિત આત્મા. સમજાય છે? આ દેહ નહીં, જળમાં જ્ઞાન હોય નહીં. શું કીધું? આ જળનો સ્વભાવ ખાલી કર્મ ભોગવવા માટે છે, જ્ઞાન પ્રાપ્ત કરવા માટે નથી. અને જે જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ છીએ એ બધું જ્ઞાન જળનું જ છે. શેનું છે? જળનું. ચેતનનું નથી. સમજાય છે? પણ સાહેબ, આ તમે જે કહ્યું કે પ્રતિષ્ઠિત આત્મા, બરાબર, એ તો શાશ્વત તો છે જ નહીં, એ તો એનો એન્ડ આવી જવાનો. પછી એને આપણે કઈ રીતે એને જ્ઞાની, શું હમણાં જે શબ્દ જે આપણે વાપર્યો એ તો પછી લાગુ ના પડે ને એને. શું લાગુ ના પડે? પણ કારણ કે પ્રતિષ્ઠિત આત્મા તો રહેવાનો નહીં ને કાયમ માટે, બરાબર. હા, પણ શું પણ એટલે ઉપનામ જે આપણે આપ્યું. હા, પણ પ્રશ્ન શું છે એમ કહું છું, એ રહેવાનું નથી, પણ પ્રશ્ન શું છે એમ કહું છું. જ્ઞાની પુરુષનું જે એનું ઉપનામ તો એને ના રહે ને પછી, તો મૂળ આત્મામાં જ રહેવું ને એમ. એવું છે કે જ્ઞાની પુરુષ જુદી વસ્તુ છે અને આત્મા જુદી વસ્તુ છે. જ્ઞાની પુરુષ પ્રત્યક્ષ ઉપકારી છે, આત્મા પ્રત્યક્ષ ઉપકારી નથી. શું કીધું? બરાબર. તીર્થંકર પણ વિનાશી છે. શું છે? પણ ઉપકારી ખરા કે નહીં? વિનાશી તો છે, આપણે કબૂલ કરીએ છીએ. વાસુદેવ, ચક્રવર્તી, પ્રતિવાસુદેવ બધા વિનાશી જ છે ને, અવિનાશી થોડા છે. પણ હેલ્પફુલ છે કે નહીં એ એંગલથી વાત કરીએ છીએ. હેલ્પફુલ ના આધારે પ્રતિષ્ઠિત આત્માની તમે વાત કરો, પ્રતિષ્ઠિત આત્મા ટેમ્પરરી છે. પ્રતિષ્ઠિત આત્મા ટેમ્પરરી ખરો, પણ ક્યારે?
છેલ્લા ભાવમાં ત્યાં સુધી તો અવતારો થી એનું એ જ છે ને, બીજો થોડો છે. એટલે હેલ્પિંગ ના આધારે કહેવાનું એમ, હેલ્પિંગ ના આધારે એમ કહી શકાય. કારણ કે એ પુરુષાર્થ કરાવ ના હોય તો પ્રગતિ કેવી રીતે હોય? એ ભલે એનું અસ્તિત્વ કાયમી નથી, આપણને કબૂલ છે, એમાં જાણે નથી કહેતા. આ ચંદુલાલ નું અસ્તિત્વ કાયમી નથી એ આપણને ખબર છે, છતાં એ કેટલો મોહ છે. એ કાઢી નાખો ને મોહ એનામાંથી, એમ નીકળી જાય છે કે ખબર છે. એટલે કહેવાનો મતલબ આ શબ્દ પ્રયોગ નથી, આ અનુભવ પ્રયોગ છે એમ કહેવા માંગુ છું સ્વામીજી. એટલે શબ્દ પ્રયોગ થી અનુભવ પ્રયોગે જવાનું એ આપણો ઇન્ડિવિડ્યુઅલ પુરુષાર્થ છે. કેવો છે? જ્ઞાની પુરુષે કહેલી વાત એમના માટે અનુભવ પ્રયોગ છે, આપણા માટે શબ્દ પ્રયોગ છે. અને એમાંથી આપણે જવાનું છે ક્યાં? અનુભવ પ્રયોગ સુધી. સ્વામીજી સમજાય છે ને? અને અનુભવ કોણ કરે? પ્રતિષ્ઠિત આત્મા, મૂળ આત્મા ના કરે. હા, આપણે વાત કરી ભોગવે એની ભૂલ આખું વર્ણન કરીને તમે સમજાવ્યું બરોબર, એવી રીતે ધારો કે બન્યું તે ન્યાય, તો એ કેવી રીતે એક્સપ્લેન કરવું આખી રીતે એ સમજાવો ઉદાહરણ આપીને. એકનું એક જ છે ને બધું, દાખલો તો ગમે તે આપો. બન્યું તે ન્યાય એટલે જે બને છે ન્યાય જ છે. આપણને ન્યાય કોઈ પણ અવસ્થા, સ્થૂળતમથી સ્થૂળ સૂક્ષ્મની કોઈ પણ અવસ્થાઓ હોય એ ન્યાય સ્વરૂપ છે. આપણને ન્યાય લાગતો નથી કારણ કે વચ્ચે બુદ્ધિને અહંકાર છે. એ એ અવસ્થાને જોવામાં અંદર આપણી બુદ્ધિને અહંકાર એને ન્યાય સ્વરૂપ સ્વીકારવામાં આડી આવે છે. શું આવે છે? તમને તમારા ફાધર હોય, એના બે છોકરા હોય, અને પછી તમને એમ કે આ મોટો છોકરો છે એને મારે બધી મિલકત આપવાની છે અને તને નથી આપવાની, તો શું થાય? બુદ્ધિ સ્વીકારે નહીં. બુદ્ધિ સ્વીકારે નહીં, સમજાય છે? પણ બાપા ભાઈ મિલકત ના હોય તો સ્વીકારે? તો સ્વીકારે ના, સમજાય? હા, તો સ્વીકારે, તો સ્વીકારે. મિલકત છે નહીં અને આપી નથી તો કોઈ વાંધો નથી. વિતરાગ શું કીધું? છે ને આપી નહીં ત્યાં જ વાત કરશે. તો આ વસ્તુ શું છે ખાલી? ના, એટલે કહેવાનો મતલબ આ ખાલી એક વિચારધારાની જ વાત છે ને, એમ કહું છું મારો કહેવાનો મતલબ. એટલે આ જેમ પેલું વ્યવહારની અંદર જે વસ્તુ આપણે ફરજિયાત સ્વીકારીએ છે, નથી અને નથી આપતા તો વાંધો નથી, એવું જ્ઞાની પુરુષ શું કહે છે કે આપે હોય અને ના આપે તો આ જ્ઞાન ને એપ્લાય કરવાનું કે આપણો હિસાબ લેવડ દેવડ નો નથી. માટે એ આપનાર છે ને હું લેનાર છું એ પ્રશ્ન આવતો નથી, માત્ર હિસાબ છે. ખ્યાલ આવી ગયો? તો પછી આપણે જે બન્યું તે ન્યાય એ સ્વીકારવામાં વાંધો આવે નહીં, સમજાય છે? ખાલી વિચારધારાની જ વાત છે આમાં. અને અજ્ઞાન ને જ્ઞાન ની અંદર આટલો જ ડિફરન્સ છે, અભિપ્રાય નો જ ડિફરન્સ છે, રોંગ બિલીફ નો જ. આપે એવું કહ્યું કે આપનાર નથી અને આપવા આપનાર પાકવાનો નથી, બરોબર? જ્ઞાનના સંદર્ભમાં કીધું, એટલે એ તમે અનુભવને કહો છો? કઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વ્યક્તિ નિમિત્ત બની શકે, સ્વતંત્ર ના થઈ શકે. હા, એ બરોબર છે. તો પછી એકનું એક જ થયું ને, પછી આમ પકડો કે આમ પકડો. ના, પણ જ્ઞાનની વાત કરી ને, બધું જ્ઞાન કહો કે અજ્ઞાન કહો, પણ આપવા માટે કોઈ સ્વતંત્ર નથી, સંજોગ વગર થઈ શકે નહીં. શું કીધું? હા, એ તો બરોબર છે. મહાવીરને જ્ઞાન આપવું હોય તો સંજોગ વગર ના આપી શકે, એટલે એમને જ્ઞાન મળવાનું છે, એટલે મારે નિમિત્ત મળી જાય. હા, એટલે નિમિત્ત એક સ્વતંત્ર નથી. શું કીધું? એક વ્યક્તિ બીજી વ્યક્તિને જ્ઞાન કે અજ્ઞાન આપવા માટે સ્વતંત્ર નથી, સંજોગો જોઈએ જ. ખ્યાલ આવ્યો? અને મળ્યા પછી પણ કેવો ઉપયોગ કરવો એ વ્યક્તિગત વસ્તુ છે. તો ત્યાં જ્ઞાન મળ્યા પછી અજ્ઞાનનો ઉપયોગ કરવો કે ના કરવો અને કરવો તો કેટલો કરવો એ મારા ઉપર ડિપેન્ડ છે. એમ જ્ઞાની આપ પુરુષે આપેલું જ્ઞાન એ મારે એને સ્વીકારવું કે ના સ્વીકારવું અને ઉપયોગ કરવો કે ના કરવો એ બધું મારા ઉપર ડિપેન્ડ. એટલે ઉપયોગ એ પુરુષાર્થમાં ગયો, એટલે ઉપયોગ જ પુરુષાર્થમાં જાય, અને આપવું કે ના આપવું એ સંજોગાધીન છે. બરાબર. શું છે? એમાં કોઈની સ્વતંત્રતા છે નહીં. નહીતર તીર્થંકર જન્મે ત્યારથી જ્ઞાન ના આપે, એવી સ્વતંત્રતા છે જ નહીં. તો પછી અહીંયા સજ કોઈ જીવને નથી. અહીંયા સજ જ્ઞાન અજ્ઞાન સંબંધી પણ, જેમ જ્ઞાનનો સ્વભાવ આપણે જાણીએ છીએ કે જ્ઞાન એ કેવું છે કે એ જ્ઞેય પર, જ્ઞેયને જોવા છતાં એ જ્ઞેયકૃત અશુદ્ધતા એમાં ભળતી નથી, તો જ્ઞાનને અજ્ઞાન શા માટે કહેવામાં આવ્યું? કારણ કે જ્ઞાન અજ્ઞાન સ્વરૂપ કોઈ દિવસ હોતું જ નથી, જ્ઞાન કાયમ જ્ઞાન સ્વરૂપ જ હોય છે, પણ એને અજ્ઞાન એટલા માટે કહેવામાં આવ્યું કે મારી બિલીફ અથવા દ્રષ્ટિમાં કંઈક ફેરફાર થઈ ગયો. અજ્ઞાન એટલા માટે કહેવામાં આવ્યું, જ્ઞાનીએ અજ્ઞાનને અજ્ઞાન એટલા માટે કીધું, જે તારું સ્વરૂપ નથી, તારો સ્વભાવ નથી,
શું કીધું? તારું સ્વરૂપ, જે તારું સ્વરૂપ નથી, તારો સ્વભાવ નથી, છતાંય તું એને જ્ઞાન માને છે, એ જ અજ્ઞાન. માટે જ્ઞાન કે અજ્ઞાન બંને પરિણામ જ છે એવું કહી શકાય? જ્ઞાન એવું નહીં, સમજાવું તમને. મૂળ જ્ઞાન છે કે પરિણામ કે પુરુષાર્થ બે નથી, પણ પ્રાપ્ત કરેલું જ્ઞાન અને ભાગાકાર કરવાનું જ્ઞાન એ બંને પરિણામ છે. શું છે? બંને પરિણામ છે, પ્રાપ્ત કરેલું જ્ઞાન અને ભાગા કરવાનું. એટલે પ્રાપ્ત કરેલું જ્ઞાન છે કે અજ્ઞાન આપણે જ્ઞાન તરીકે સ્વીકાર્યું, માટે જ્ઞાન અને ભાગાકારનું જ્ઞાન એ પણ બંને શું છે? પરિણામ છે. મીન સંજોગો વગર એ જ્ઞાન કે અજ્ઞાન પણ પ્રાપ્ત થતું નથી. એમાં સ્વતંત્રતા નથી, ભાવમાં સ્વતંત્રતા ખરી, પણ મેળાઓમાં સ્વતંત્રતા નથી. પણ છતાં બી આપણે બંનેનો બેઝ તો ઈધર રોંગ બિલીફ ઓર રાઈટ બિલીફ જ કહીએ છીએ, એ જ હોય ને. પણ માટે જ્ઞાન, એટલે આપણે કીધું કે જ્ઞાન શબ્દ આપણે ક્યાં મૂક્યો? રાઈટ બિલીફ માંથી ઉત્પન્ન થતો પ્રકાશ. આપણે જ્ઞાન ને દર્શન ની વ્યાખ્યા શું કરીએ છીએ? હું કોણ છું તે જ્ઞાન, અને આ જગત કયા આધારે ચાલે છે દર્શન, એ દર્શન થઈ ગયું. આખું પેકેજ જ આખું જુદું પડી ગયું. હું કોણ છું તે જ્ઞાન છે, બાકી બધું દર્શન છે. હવે જે જ્ઞાન શબ્દ વાપરીએ છે એ દર્શનનું જ્ઞાન છે, આત્માનું જ્ઞાન નથી. મેં કીધું કે જ્ઞાનીઓ જે કંઈ પણ વર્ણન કરે છે ને એ આ દર્શનના જ્ઞાનનું વર્ણન કરે છે. અને દર્શનના બે ભાગ છે, ખ્યાલ આવ્યો? દર્શન સમજ રૂપે અને દર્શન અનુભવ રૂપે. અનુભવ રૂપે હોય એ દર્શનને જ્ઞાન કહેવાય છે, સમજ રૂપે હોય ને દર્શન કહેવાય છે. સમજાય છે? પણ એ દર્શનના બે ભાગ છે. અત્યારે અમે જ્યાં જ્યાં શબ્દ વાપરીએ છીએ વ્યવહારમાં, અનુભવ શબ્દ અને જ્ઞાનને, એ શેના માટે? દર્શન માટે છે, આત્મા માટે છે જ નહીં. અને આ જ ભ્રાંતિ જ્ઞાની પુરુષની ભાષામાં આવી જાય છે. તમારી નહીં, હજારો વ્યક્તિઓની આ ભાષા છે. એમને જ્યાં જ્યાં જ્ઞાન શબ્દ વાપર્યો એ દર્શનનું જ્ઞાન કીધું એમને. ટૂંકમાં રિલેટિવ જ્ઞાન, મૂળ આત્માનું જ્ઞાન નહીં, પણ જે રિલેટિવ જ્ઞાન અજ્ઞાન રૂપે હતું, હવે એ જ રિલેટિવ જ્ઞાન ભાગાકાર રૂપે મળ્યું, માટે એને જ્ઞાન કીધું. એટલે એના જ્ઞાની પુરુષે ટેમ્પરરી પરમનન્ટ જ્ઞાન કહ્યું, એ જ ને? ટેમ્પરરી નહીં, ટેમ્પરરી પણ પરમનન્ટ, ટેમ્પરરી પરમનન્ટ જ્ઞાન. એટલે જ્ઞાન આ અત્યારે જે અજ્ઞાનનું જ્ઞાન હતું તે ટેમ્પરરી, અને જ્ઞાની પુરુષે આપેલું જ્ઞાન એ પણ ટેમ્પરરી જ છે. અંતે બેનું, બે ના જ્ઞાન નો શૂન્યવકાશ માઇનસ એ તમારો સ્વભાવનું જ્ઞાન. આ એચિવમેન્ટ નથી, આ જ્ઞાન અજ્ઞાન ને ડાયજેસ્ટ કરવાની કેપેસિટી છે. સમજાય છે? મારી પાસે 5 લાખ રૂપિયા નું દેવું હોય અને કુદરત મને 5 લાખ રૂપિયા આપે તો હું શું કરું? દેવું પૂરું કરું છું, પણ દેટ ઇઝ નોટ માય ક્રેડિટ. બરાબર, સમજાય છે? બરાબર, એ મારી ક્રેડિટ નથી. તમને જે અત્યારે જ્ઞાન જ્ઞાની પુરુષ આપે છે એ જ્ઞાન અજ્ઞાનને ભાગાકાર કરવા માટે છે, એ આત્માનું જ્ઞાન નથી. સમજાય છે? એ અનુભવ પણ આત્માનો નથી, ખાલી ડિવાઇડ કરવાનું જ્ઞાન છે, એનો અનુભવ છે તમને. એટલે તમે કેટલું માઇનસ કરી શકો છો એના આધારે તમારું ડેવલપમેન્ટ અપ જાય છે. ખ્યાલ આવી ગયું? તમે નિર્વિકલ્પ દશાને પામો છો, નિર્વિચાર દશાને પામો છો, સંભાવ દશામાં રહો છો, આ બધું તમારા ડેવલપમેન્ટ ઉપર આધાર છે. અને આ ડેવલપમેન્ટનું ટોપ લેવલ એ તમારો સ્વભાવ, સ્વભાવ એટલે ટોપ લેવલમાં ઝીરો થઈ જાય છે. પુરુષાર્થે ઝીરો થાય, ખ્યાલ આવી ગયું? અને જ્ઞાને ઝીરો થઈ જાય, તમને મળેલું જ્ઞાન. બરાબર, કારણ કે તમારા મળેલા જ્ઞાન, દર્શન, અનુભવ, ચારિત્ર ને આત્માની જરૂર નથી. સમજાય છે? જ્ઞાન ફક્ત અનાદિકાળથી પ્રાપ્ત કરેલું, લોકોના દ્વારા પ્રાપ્ત કરેલું મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શનને ભાગાકાર કરવા માટે જ જ્ઞાની પુરુષ સમ્યક જ્ઞાનને સમ્યક દર્શન આપે છે, પણ એ આત્માનું જ્ઞાન નથી. આત્માના અનુભવ તરફ લઈ જાય છે, પણ એ આત્માનું જ્ઞાન નથી, અને આત્મા માટે પણ નથી. Hmm.